गुड मॉर्निंग विद्यार्थी मित्रों, जय स्वामीनारायण। આજનો આપણો વિષય વાણિજ્ય વ્યવસ્થા, એની અંદર આપણે ખાસ પ્રકરણ 6 રિવિઝન વિડિયો નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે ખાસ દોરવણીનો અર્થ અને તેની લાક્ષણિકતા અને તેના મહત્વ એનો અભ્યાસ કર્યો હતો। આ લેક્ચરમાં ખાસ આપણે દોરવણીના તત્વો તો એના વિશે આપણે વિગતે અભ્યાસ કરીએ અને દોરવણીના તત્વોનો અભ્યાસ કરતા પહેલાં આપણે પણ દોરવણીનો અર્થ અને એની લાક્ષણિકતાઓ એના મુદ્દાઓ પર આપણે બોલી નાખીએ। તો સૌથી પહેલાં દોરવણીની વ્યાખ્યા, તો દોરવણી એટલે કે ખાસ કરી કર્મચારીઓને ધ્યેય પૂર્તિ માટે, ધ્યેય પ્રાપ્ત કરવા માટે, ધ્યેય હાંસલ કરવા માટે માર્ગદર્શન આપવાનું કાર્ય એટલે દોરવણી। તો કે કર્મચારીઓને ધ્યેય પૂર્તિ માટે માર્ગદર્શન આપવાનું કાર્ય એટલે દોરવણી। બીજી વ્યાખ્યામાં કહે છે કુન્સ અને ઓડોનલના જણાવ્યા પ્રમાણે તાબેદારોને અર્થાત કર્મચારીઓને માર્ગદર્શન આપવું અને તેના પર દેખરેખ રાખવી એટલે દોરવણી। બીજી વ્યાખ્યામાં કહે છે કુન્સ અને ઓડોનલના જણાવ્યા પ્રમાણે કર્મચારીઓને માર્ગદર્શન આપવું અને તેના પર દેખરેખ રાખવી એટલે દોરવણી। ત્રીજું કહે છે આપણે કે દોરવણી એ એવું કાર્ય છે કે નક્કી કરેલા ઉદ્દેશ હેતુઓ એને સિદ્ધ કરવા માટે મદદનીશોને આદેશ આપવો, અર્થાત આપણે હાથ નીચે કામ કરતા કામદારો કર્મચારી મદદનીશને આદેશ આપવા અને તેના પર નિરીક્ષણ એટલે કે દેખરેખનું કાર્ય કરવું અર્થાત દોરવણી। આગળ કહે છે એના હેતુઓ, પહેલું હેતુલક્ષી પ્રવૃત્તિ, બીજું સંચાલનની બધી સપાટીએ થતું કાર્ય, નંબર 3 સતત ચાલતી પ્રક્રિયા, નંબર 4 કાર્ય પર દેખરેખ, નંબર 5 વિશાળ કાર્યક્ષેત્ર, નંબર 6 માહિતી સંચાર, નંબર 7 પ્રોત્સાહન, નંબર 8 નિમ્નગામી પ્રવૃત્તિ, નંબર 9 સંચાલકીય કાર્ય। આગળ આપણે કહીએ છીએ દોરવણીનું મહત્વ, તો એની અંદર પહેલું નંબર 1 કાર્યક્ષમતામાં વધારો, કાર્યક્ષમતાનું વિશ્લેષણ, કર્મચારીઓને પ્રોત્સાહન આપવું, અસરકારક આયોજન, અસરકારક વ્યવસ્થા તંત્ર, સંકલન અને સહકાર, અંકુશનું કાર્ય, કાર્ય જુસ્સામાં વધારો અને વિચલનોની શોધ। તો ખાસ આપણે દોરવણી જે છે તો દોરવણીના તત્વો એને 4 ભાગમાં એનું વિભાજન કર્યું છે। પહેલું નિરીક્ષણ, અભિપ્રેરણ, નેતૃત્વ અને માહિતી સંચાર। તો દોરવણીના 4 તત્વો છે। નિરીક્ષણ, તો નિરીક્ષણ અર્થાત કર્મચારીના કાર્ય પર દેખરેખ, એના કાર્યનું અવલોકન કરવું, એના કાર્ય પર ધ્યાન રાખવું, તો એને નિરીક્ષણનું કાર્ય કહેવામાં આવે છે। અભિપ્રેરણ અને મોટિવેશન, તો કર્મચારીઓને ડગલે ને પગલે પ્રોત્સાહન પૂરું પાડી અને કાર્ય છે વધુ સારી રીતે કરી શકે એ માટે એને માર્ગદર્શન આપણે પૂરું પાડવું। નેતૃત્વ, તો એને કહેવાય લીડરશિપ, કે જેમાં નેતા પોતાના કર્મચારીઓને માર્ગદર્શન આપી અને એની પાસે નિયમિત સારી રીતે કાર્ય છે એ લઈ શકાય। પછી આપણે કહીએ માહિતી સંચાર, કમ્યુનિકેશન, તો માહિતી સંચાર અર્થાત માહિતીની આપ-લેની બધી પ્રક્રિયા। તો આજનો ખાસ ટોપિક નિરીક્ષણ, જેને આપણે સુપરવિઝન, અને આ સુપરવિઝન કરનાર તો એને આપણે નિરીક્ષક તરીકે આપણે એને ઓળખીએ છીએ। તો કે કામદારોના કાર્યની દેખરેખ રાખવી એટલે નિરીક્ષણ। તો કામદારો જે કાર્ય કરે છે એ કાર્ય ઉપર આપણે દેખરેખ, ધ્યાન રાખવું, તો એને કહેવાય નિરીક્ષણ। નિરીક્ષણનું કાર્ય મોટા ભાગે સંસ્થાના આંતરિક કાર્યભાર સાથે સંકળાયેલ। તો નિરીક્ષણનું કાર્ય મોટા ભાગે આંતરિક એટલે કે કંપનીની અંદર, કંપનીના અંદરના કાર્ય સાથે સંકળાયેલું કે જોડાયેલું હોય છે। નિરીક્ષણનું કાર્ય સંચાલનની તળ સપાટીએ વિશેષ
કે વધુ જોવા મળે, કારણ કે તળ સપાટીએ કામદારોની સંખ્યા વધારે છે અને તળ સપાટીએ જે કામ કરે છે એના પર દેખરેખની વિશેષ કે વધારે જરૂરિયાત રહેતી હોય છે. કામદારો અને ફોરમેનના કાર્યોનું નિરીક્ષણ કે અવલોકન કરવાનું હોય છે. તો ખાસ કરી કામદારો જે કાર્ય કરે છે એ કાર્યમાં ઓછી ભૂલ પડે, કાર્ય વિશેષ વધુ સારી રીતે થાય, એ દેખરેખની પ્રક્રિયા માટે કામદારો અને ફોરમેનના કાર્યનું નિરીક્ષણ અને એના કાર્યનું અવલોકન કરવાનું હોય છે. તેને નિરીક્ષક અથવા તો સુપરવાઇઝર એવો શબ્દ કહેવામાં આવે છે. તો જે સુપરવિઝન કરે છે તો અર્થાત એને સુપરવાઇઝર. જેમ તમે પરીક્ષા દરમિયાન પરીક્ષામાં જેમ ક્લાસની અંદર સુપરવાઇઝર કે જે વિદ્યાર્થીઓની પ્રવૃત્તિ પર ધ્યાન રાખે છે, પરીક્ષામાં ચોરી ન કરે, કોપી કેસ ન થાય, તો એમ અહીંયા ટૂંકમાં ખાસ જે નિરીક્ષક સુપરવાઇઝર છે એ કર્મચારીના કાર્યમાં વસ્તુની ગુણવત્તા સારી જળવાઈ રહે, બેસી ન રહે અને કર્મચારી છે એ વર્ક કરે, જેટલો સમય જે કાર્ય કરવાનું છે એ કાર્યમાં ધ્યાન આપે. નિરીક્ષક કામદારો અને ફોરમેનના કાર્ય અંગે જવાબદાર હોય છે. તો ખાસ કરીને નિરીક્ષક કામદારો અને ફોરમેનના કાર્ય અંગે પહેલેથી જવાબદાર હોય છે. તે સંચાલનની ઉચ્ચ સપાટીએ અને કામદારો વચ્ચે ચાવીરૂપ સ્થાન ધરાવે છે. તો કે તે સંચાલનની ઉચ્ચ સપાટી અને કામદારો વચ્ચે ચાવીરૂપ સ્થાન છે એ મહત્વપૂર્ણ ધરાવે છે. નિરીક્ષણ એટલે તાબેદારોને સોંપવામાં આવેલા કાર્યોનું અને તેમને આપેલા સૂચનાઓ અને હુકમો અનુસાર એનો અમલીકરણ યોગ્ય રીતે કરે છે કે નહીં તેની ખાતરી મેળવવી, ધંધાકીય કામના ધ્યેયની શ્રેષ્ઠ સિદ્ધિ માટે માનવીય અને ભૌતિક સાધનોનો મહત્તમ વધુમાં વધુ ઉપયોગ શક્ય બને તેની આપણે ખાતરી છે એ મેળવવી. તો કે નિરીક્ષણ એટલે કે તાબેદારોને સોંપવામાં આવેલા કાર્યોનું તેમને આપેલ સૂચનાઓનું અને હુકમો અનુસાર અમલીકરણ એટલે કે અમલ થાય છે કે કેમ તેની ખાતરી મેળવવી, ધંધાકીય કામની ધ્યેયની શ્રેષ્ઠ સિદ્ધિ માટે માનવીય અને ભૌતિક સાધનોનો મહત્તમ વધુમાં વધુ ઉપયોગ શક્ય બને તે પ્રકારે આપણે ખાતરી છે એ મેળવવી. ફરી એકવાર, નિરીક્ષણ એટલે તાબેદારોને એટલે કે જે આપણા હાથ નીચેના કામ કરતા માણસોને જે કામ સોંપ્યું છે એ સોંપેલું કાર્ય બરાબર કરે છે કે કેમ, તો કે સૂચનાઓ અને હુકમો અનુસાર અમલીકરણ યોગ્ય રીતે થાય છે કે કેમ તેની ખાતરી મેળવવી, ધંધાકીય કામની ધ્યેયની શ્રેષ્ઠ સિદ્ધિ માટે માનવીય અને ભૌતિક સાધનોનો મહત્તમ વધુમાં વધુ ઉપયોગ શક્ય બને તેવી ખાતરી મેળવવી, અર્થાત નિરીક્ષણ. આગળ કે જે સરળ અર્થમાં કહી શકાય કે કામદારોના કાર્યની દેખરેખ રાખવી એટલે નિરીક્ષણ. તો કામદારોના કાર્યની દેખરેખ રાખવી, એના કાર્ય પર અવલોકન કરવું, એના કાર્ય પર ધ્યાન આપવું. તો કે સરળ અર્થમાં કહી શકાય કે કામદારોના કાર્યની દેખરેખ રાખવી એટલે નિરીક્ષણ. R.C. ડેવિસના જણાવ્યા મુજબ નિરીક્ષણ એ એવું કાર્ય છે જેના દ્વારા યોજના અને સૂચનાઓ મુજબ કાર્ય થઈ રહ્યું છે તેની ખાતરી મળે છે. તો કે R.C. ડેવિસના જણાવ્યા પ્રમાણે મુજબ નિરીક્ષણ એટલે અવલોકનનું એવું કાર્ય છે કે જેના દ્વારા યોજના અને સૂચના મુજબ કાર્ય થઈ રહ્યું છે અને તેની ખાતરી એટલે કે એનો વિશ્વાસ છે એ પ્રાપ્ત થાય. આગળ આપણે કહીએ નિરીક્ષણના કાર્યો. નંબર 1, કાર્યોનું આયોજન કરવું અને કાર્યમાં આવતા અવરોધો, મુશ્કેલીઓ બધા દૂર કરવા. કે કાર્યોનું આયોજન કરવું અને કાર્યમાં આવતા અવરોધ એટલે બધી મુશ્કેલીઓ, નડતર એને દૂર કરવી. નંબર 2, કાર્ય સમયસર પૂર્ણ કરવા માટે જરૂરી માર્ગદર્શન અને દોરવણી આપવા. તો કોઈ પણ કાર્ય છે એ સમયસર નિર્ધારિત ચોક્કસ સમયસર પૂરું થાય તે માટે જરૂરી માર્ગદર્શન અને દોરવણી આપવાનું કાર્ય છે. નંબર 3, કર્મચારીઓના કાર્યોની સતત દેખરેખ રાખવી જેથી સમય અને શ્રમનો બચાવ પણ થઈ શકે. તો કે કર્મચારીઓના કાર્યોની સતત દેખરેખ રાખવી, એના કાર્યોનું સતત આપણે અવલોકન કરવું અને શ્રમ અને સમયનો બચાવ છે એ થઈ શકે એ આપણે જોવું.
નંબર 1 કાર્યોનું આયોજન કરવું અને કાર્યમાં આવતા અવરોધો મુશ્કેલીઓ બધા દૂર કરવા. નંબર 2 કાર્ય સમયસર પૂર્ણ કરવા માટે જરૂરી માર્ગદર્શન અને દોરવણી આપવી. નંબર 3 કર્મચારીઓના કાર્યોની સતત દેખરેખ રાખવી જેથી સમય અને શ્રમનો બચાવ થઈ શકે. નંબર 4 કર્મચારીઓના વ્યક્તિગત ઉદ્દેશ હેતુ અને સમગ્ર એકમની ઉત્પાદકતાના ઉદ્દેશ સાથે સાંકળવાનું કાર્ય એ નિરીક્ષકનું કાર્ય છે. તો કે ચોથા મુદ્દામાં કર્મચારીઓના વ્યક્તિગત ઉદ્દેશોને અને સમગ્ર એકમની ઉત્પાદકતાના ઉદ્દેશ સાથે સાંકળવાનું કાર્ય એ નિરીક્ષકનું કાર્ય. તો નંબર 1 કાર્યનું આયોજન કરવું અને કાર્યમાં આવતા અવરોધો મુશ્કેલી દૂર કરવું. નંબર 2 કાર્ય સમયસર પૂર્ણ કરવા માટે જરૂરી માર્ગદર્શન અને દોરવણી આપવી. નંબર 3 કર્મચારીઓના કાર્યની સતત દેખરેખ રાખવી જેથી સમય અને શ્રમનો બચાવ છે એ થઈ શકે. નંબર 4 કર્મચારીઓના વ્યક્તિગત ઉદ્દેશોને સમગ્ર એકમની ઉત્પાદકતાના ઉદ્દેશો સાથે સાંકળવાનું કાર્ય એ નિરીક્ષકનું છે. તો વ્યક્તિગત ઉદ્દેશને સમગ્ર એકમના ઉદ્દેશ સાથે જોડવા એ કાર્ય છે એ નિરીક્ષક. તો બધા કર્મચારી સમૂહગત ભેગા મળીને કાર્ય કરે, બધાનું ધ્યેય એક છે એ રીતે કાર્ય. જેમ સ્કૂલની અંદર 7 વિષયો એના 7 શિક્ષકો પણ છતાંય 7 શિક્ષકો જે છે એ ટીમ વર્ક એટલે કે ભેગા મળીને કામ કરે. તો વ્યક્તિગત વિષય વાઇઝ બધાનું ધ્યેય નોખો નહીં પણ બધાનું ધ્યેય એક છે ત્યારે 7 વિષય એક આખું રિઝલ્ટ છે એ બને. જેમ સંકલન છે એ ભેગું થાય. તો 7 વિષયને એક જ માર્કશીટની અંદર સમાવેશ કરવામાં આવે, નહીં કે 7 વિષયની અલગ અલગ બધી માર્કશીટ આપવા. તો 7 વિષયનું સંકલન કે જોડાણ. એ જ પ્રકારે કોઈ એવું હોન્ડા કે વાહનનું ઉત્પાદન મેન્યુફેક્ચરિંગ થાય છે તો એના તમામ સ્પેર પાર્ટ એને સંકલન કરી અને ભેગા કરવામાં આવે છે. પછી કહે છે નંબર 5 કર્મચારીની કાર્યક્ષમતામાં વધારો થાય તે માટે અભિપ્રેરણ અને પ્રોત્સાહન પૂરા પાડે. તો કે કર્મચારીની કાર્યક્ષમતા એની કામ કરવાની આવડતમાં વધારો થાય માટે અભિપ્રેરણ અને પ્રોત્સાહન છે એ આપણે પૂરા પાડવા. નંબર 6 કર્મચારીઓમાં જૂથ ભાવના, સમૂહ ભાવના છે એ વધુ વિકસિત બને અને સમૂહ ભાવના છે એ આપણે ટકાવી રાખવાનો પ્રયત્ન કરવો. નંબર 7 માહિતી સંચાર ઝડપી બનાવવાનું કાર્ય કરે. તો ખાસ કરી માહિતી સંચાર એટલે કે માહિતીની આપલે. તો માહિતીની આપલે પ્રક્રિયા છે ખૂબ ઝડપી અને વિશેષ બને તો એના માટે આપણે પ્રયત્ન કરવો. માહિતી સંચાર છે ઝડપી બનાવવાનું કાર્ય કરે છે. નંબર 8 એકમમાં આવતી નવી ટેકનોલોજીના ઉપયોગ વિષયક બધું માર્ગદર્શન છે. તો ખાસ કરી એકમમાં, કારખાના, ઉદ્યોગમાં, કંપનીમાં આવતી નવી ટેકનોલોજી તો એ ટેકનોલોજી વિશે વિશેષ માર્ગદર્શન અને જ્ઞાન પૂરું પાડવું. તો એ યંત્ર, મશીનરી એનો કઈ રીતે ઉપયોગ કરવો અને કેટલી ઝડપથી ઉત્પાદન કાર્ય આપણને આપે છે. તો નવા યંત્રોની જાણકારી મેળવવી, યંત્રો વિશેનો ખ્યાલ મેળવી એનો વિશેષ કે વધુ ઉપયોગ સારામાં સારી થાય એ આપણે જોવું. પછી કહે છે નંબર 9 કર્મચારીઓમાં શિસ્તની ભાવના ટકાવી રાખે. ખાસ કરી કર્મચારીઓમાં શિસ્ત, ડિસિપ્લિન. તો નિરીક્ષક છે એ કર્મચારીના કાર્ય પર દેખરેખ રાખે છે અને કર્મચારીનું કાર્ય છે વિશેષ વધુ સારું થાય તો એ માટે શિસ્તની ભાવના પણ ટકાવી રાખે. તો કે કર્મચારીઓમાં શિસ્તની ભાવના છે એ વિશેષ કે વધુ પ્રમાણમાં ટકાવી રાખવાનો પ્રયત્ન છે એ કરવો. નંબર 10 નિરીક્ષક એ અંકુશ રાખતો નથી. અંકુશ એટલે કે બારીકાઈપૂર્વક કોઈ જડતાપૂર્વક આમ જ કરવાનું છે કે આવું થવું એવું નહીં, પરંતુ નિરીક્ષક એ અંકુશ નથી રાખતો પરંતુ કેળવણી પૂરી પાડે. કેળવણી અર્થાત શિક્ષણ, માર્ગદર્શન એટલે કે જ્ઞાન પૂરું પાડવાનું કામ કરે છે. નિરીક્ષક એ કર્મચારીઓનો મિત્ર, દાર્શનિક અને માર્ગદર્શક પણ છે. ફ્રેન્ડ, ફિલોસોફર એન્ડ ગાઈડ. તો ખાસ નિરીક્ષક જે છે એ કર્મચારીઓનો મિત્ર છે, માર્ગદર્શક છે અને દાર્શનિક. તો એ ફ્રેન્ડ, ફિલોસોફર એન્ડ ગાઈડ એટલે કે એને માહિતી સુધી પૂરી પાડી અને મદદ કરે. તો ફરી એકવાર દોરવણીના
તત્વો 4 છે: નિરીક્ષણ, અભિપ્રેરણ, નેતૃત્વ અને માહિતી સંચાર. તો નિરીક્ષણની અંદર કહે છે કે કામદારોના કાર્યની દેખરેખ રાખવી એટલે નિરીક્ષણ. નિરીક્ષણનું કાર્ય મોટા ભાગે સંસ્થાના આંતરિક કાર્યભાર સાથે એટલે કે કંપનીના અંદરના વિભાગ સાથે વિશેષ સંકળાયેલું છે. નિરીક્ષણનું કાર્ય છે મુખ્યત્વે મોટા ભાગે તળ સપાટીએ વધુ જોવા મળે છે. તળ સપાટીએ કામદારો, મજૂરોની સંખ્યા વધુ હોય છે, એના પર વિશેષ દેખરેખ રાખવાનું હોય છે. આમ નિરીક્ષકને જે ઉપરી અધિકારી જે કાર્ય સોંપ્યું છે એ કાર્યના ભાગરૂપે પોતાના હાથ નીચે કામ કરતા કામદારો, મજૂરો એના પર દેખરેખ રાખવાનું કાર્ય છે એ કરે છે. અને નિરીક્ષણ એટલે કે ખાસ સરળ અર્થમાં કહી શકાય કે કામદારોના કાર્યની દેખરેખ રાખવી એટલે નિરીક્ષણ. તો કામદારોનું કાર્ય એની દેખરેખ રાખવી એટલે નિરીક્ષણ. બીજું આપણને કહે છે કે નિરીક્ષણ એવું કાર્ય છે જેના દ્વારા યોજના અને સૂચનાઓ મુજબ કાર્ય થઈ રહ્યું છે કે નહીં તેની ખાતરી. તો જે યોજના છે એ અને સૂચના પ્રમાણે કામ થાય છે કે નહીં અથવા કાર્ય થઈ રહ્યું છે કે નહીં તેની ખાતરી અથવા તો વિશ્વાસ આપણે પ્રાપ્ત કરવો. આગળ આપણે કહીએ છીએ નિરીક્ષણના કાર્યો જેવા કે નંબર 1 કાર્યોનું આયોજન કરવું અને કાર્યમાં આવતા અવરોધો એટલે કે મુશ્કેલીઓ આપણે દૂર કરવી. તો નંબર 1 કાર્યનું આયોજન કરવું અને કાર્યમાં આવતા અવરોધ બધી મુશ્કેલીઓ છે એ આપણે દૂર કરવી. નંબર 2 કાર્ય સમયસર પૂર્ણ કરવા માટે જરૂરી માર્ગદર્શન અને દોરવણી આપવાનું કાર્ય. તો એ કાર્ય છે એ સમયસર પૂર્ણ કરવા માટે જરૂરી માર્ગદર્શન આપણે આપવું અને દોરવણી આપવાનું કાર્ય છે એ આપણે કરવું. નંબર 3 કર્મચારીઓના કાર્યની સતત દેખરેખ રાખવી જેથી સમય અને શ્રમ એનો બચાવ છે એ થઈ જાય. તો કર્મચારીઓના કાર્યની સતત દેખરેખ એના કાર્યનું અવલોકન કરવું જેથી સમય અને શ્રમનો બચાવ છે એ થઈ શકે. નંબર 4 કર્મચારીના વ્યક્તિગત ઉદ્દેશને કંપનીલક્ષી ઉદ્દેશ સાથે સાંકળવાનો પ્રયત્ન નિરીક્ષક કરે છે. નંબર 5 કર્મચારીઓની કાર્યક્ષમતામાં વધારો થાય અને તે માટે અભિપ્રેરણ એટલે કે એને મોટિવેટ કરવા, ઉત્સાહિત કરવા અને પ્રોત્સાહન બધા છે એ પૂરા પાડવા. નંબર 6 કર્મચારીઓમાં જૂથ ભાવના, સમૂહ ભાવના, જુસ્સો ટકાવી રાખે છે. નંબર 7 માહિતી સંચાર ઝડપી બનાવવાનું કાર્ય કરે છે. નંબર 8 એકમમાં આવતી નવી ટેકનોલોજીના ઉપયોગ વિષયક માર્ગદર્શન છે એ આપવામાં આવે છે. નંબર 9 કર્મચારીઓમાં શિસ્તની ભાવના પણ ટકાવી રાખે છે. નંબર 10 નિરીક્ષક એ અંકુશ રાખતો નથી પરંતુ કેળવણી બધી પૂરી પાડે છે. અને નંબર 11 નિરીક્ષક કર્મચારીઓનો મિત્ર, દાર્શનિક અને માર્ગદર્શક તરીકે જોવા મળે છે. ફ્રેન્ડ, ફિલોસોફર એન્ડ ગાઈડ. આગળ આપણે કહીએ છીએ અભિપ્રેરણ, મોટિવેશન. તો કે અભિપ્રેરણ એટલે કે વ્યક્તિની અંતર્ગત એક એવું તત્વ જે વ્યક્તિને કાર્ય કરવા માટેનું પ્રોત્સાહન પૂરું પાડે, મોટિવેશન. તો કર્મચારીઓને ડગલે ને પગલે એને પ્રોત્સાહન પૂરું પાડવું જેથી કાર્ય છે એ બધું સારી ગુણવત્તાવાળું અને વિશેષ સારી રીતે કાર્ય કરી શકે એ માટે આપણે એને પ્રોત્સાહન, એને માર્ગદર્શન છે એ પૂરું પાડવું. તો એને કહેવાય મોટિવેશન. કે અભિપ્રેરણ એટલે કે વ્યક્તિની અંતર્ગત એક એવું તત્વ કે જે વ્યક્તિને કાર્ય કરવા માટે પ્રોત્સાહિત અથવા તો પ્રોત્સાહન પૂરું પાડે છે. કાર્ય કરવાની ઈચ્છા અને કાર્ય કરવાની ક્ષમતા બંને વચ્ચે ઘણું બધું અંતર છે. તો કાર્ય કરવાની ઈચ્છા અને શક્તિ એ બંને વચ્ચે અંતર છે. તો કર્મચારી પાસે કાર્ય કરવાની ઈચ્છા હોય પરંતુ ક્ષમતા ન હોય તો સંચાલનના ઉદ્દેશો ક્યારે સિદ્ધ થઈ શકતા નથી. તો સંચાલનના ઉદ્દેશો સિદ્ધ કરવા માટે કર્મચારીઓને ડગલે ને પગલે માર્ગદર્શન, એને સમજાવી, જ્ઞાન પૂરું પાડી કે ઉત્પાદન પ્રક્રિયા સાથે સંકળાયેલા બધા જ સાધનોમાં માનવી જ એક એવું સાધન છે કે જે ઉત્પાદનમાં વધારો કરી શકે. તો ઉત્પાદનના બધા સાધનો નિર્જીવ છે જ્યારે કર્મચારી છે એ સજીવ છે. તો કે આગળ ઉત્પાદનમાં વધારો બનાવી શકે છે. માનવી જીવંત સાધન છે, તેનામાં વિશિષ્ટ શક્તિઓ અને કાર્ય સૂઝ
એટલે કે કામ કરવાની વિશેષ આવડત પણ હોય છે, જેથી કાર્ય પ્રેરણા આપવી ખૂબ જરૂરી. તો કર્મચારીને મોટિવેટ કરવા, પ્રોત્સાહિત કરવા અને વધુ સારું કાર્ય કરી શકે એ માટે આપણે એને માર્ગદર્શન આપવામાં આવે છે. અભિપ્રેરણ એક વિસ્તૃત ખ્યાલ છે. જ્યાં માનવીઓ કામ કરે છે ત્યાં અભિપ્રેરણનું કાર્ય છે એ ખૂબ જરૂરી બને છે. અભિપ્રેરણ માટેના પ્રેરકોમાં નાણું, બિન નાણાકીય પ્રોત્સાહનો, સગવડ, વન સંતોષાયેલી જરૂરિયાતો વગેરેનો સમાવેશ છે એ થાય છે. તો ખાસ કરીને અભિપ્રેરણ માટેના પ્રેરકમાં નાણાકીય પ્રોત્સાહન, બિન નાણાકીય પ્રોત્સાહન, સગવડો, વન સંતોષાયેલી બધી જરૂરિયાતો વગેરેનો સમાવેશ છે એ થાય છે. તો પહેલું આપણે કહીએ છીએ નાણાકીય જરૂરિયાત, બીજું છે બિન નાણાકીય જરૂરિયાત અને વન સંતોષાયેલી બધી જરૂરિયાતો વગેરેનો સમાવેશ છે એ અભિપ્રેરણમાં થાય. તો ખાસ અભિપ્રેરણ એટલે કે કર્મચારીને પ્રોત્સાહિત કરવા, કર્મચારીને મોટિવેટ કરવા અને કર્મચારી છે વધુ સારું કાર્ય કરી શકે એ માટે આપણે એનો ઉત્સાહ, ઉમંગ અને જુસ્સો છે એ પૂરો પાડવો. સામાન્ય અર્થમાં કર્મચારીમાં વધુ કાર્ય કરવાની પ્રેરણા જગાવવી અને તેમને મહત્તમ કાર્ય સંતોષની લાગણી, મહત્તમ કાર્ય સંતોષની ઉપલબ્ધિ કરાવી એટલે અભિપ્રેરણ. ફરી એકવાર, સામાન્ય અર્થમાં કર્મચારીઓ વધુ કાર્ય કરવાની પ્રેરણા જગાવી અને તેમને મહત્તમ કાર્ય સંતોષ, તો પોતાના કાર્ય કરવાનો આનંદ પણ ઉપલબ્ધ કરાવવો એટલે અભિપ્રેરણ. તો કર્મચારીને જુસ્સો અને ઉત્સાહ પૂરો પાડીને એની પાસેથી વિશેષ આપણે સારી રીતે કાર્ય છે એ આપણે લઈ શકીએ છીએ. તો સામાન્ય અર્થમાં કર્મચારીઓમાં વધુ કાર્ય કરવાની પ્રેરણા જગાવવી અને તેમને મહત્તમ કાર્ય સંતોષની ઉપલબ્ધિ કરાવી એટલે અભિપ્રેરણ. જુસિયસના જણાવ્યા મુજબ ઈચ્છિત કાર્યને પાર પાડવા, કોઈ ઈચ્છિત તો કોઈ પણ કાર્યને પાર પાડવા પોતાને કે બીજાને પ્રેરણા આપવાની પ્રક્રિયા એટલે અભિપ્રેરણ. તો બીજી વ્યાખ્યામાં કે જુસિયસના જણાવ્યા મુજબ ઈચ્છિત કાર્યને પાર પાડવા માટે, સફળ બનાવવા માટે પોતાને કે બીજાને પ્રેરણા આપવાની પ્રક્રિયા એટલે અભિપ્રેરણ. ત્રીજી વ્યાખ્યામાં મોર્ગનના જણાવ્યા પ્રમાણે અભિપ્રેરણ એ મનની એવી સ્થિતિ છે કે જે કર્મચારીઓને લક્ષ્ય તરફ દોરી જાય છે. તો અભિપ્રેરણ એ મનની એવી સ્થિતિ છે જે કર્મચારીઓને લક્ષ્ય તરફ એને આગળ દોરી જાય. ફરી એકવાર, પહેલું સામાન્ય અર્થમાં કર્મચારીઓમાં વધુ કાર્ય કરવાની પ્રેરણા જગાવી અને તેમના મહત્તમ કાર્ય સંતોષની ઉપલબ્ધિ કરાવી એટલે અભિપ્રેરણ. જોસિયસના જણાવ્યા મુજબ ઈચ્છિત કાર્યને પાર પાડવા પોતાને કે બીજાને પ્રેરણા આપવાની પ્રક્રિયા એટલે અભિપ્રેરણ. નંબર 3, મોર્ગનના જણાવ્યા મુજબ અભિપ્રેરણ એ મનની એવી સ્થિતિ છે જે કર્મચારીઓને લક્ષ્ય તરફ દોરી જાય છે. તો અહીં આપણે ખાસ અભિપ્રેરણ એ તો કર્મચારીને વિશેષ કાર્ય કરવા માટે જુસ્સો પૂરો પાડવો અને કર્મચારી છે વધુ કાર્યમાં ધ્યાન આપી શકે અને એનું કાર્ય છે વધુ સારું થાય એટલા માટે ડગલે ને પગલે આપણે એને અભિપ્રેરણ એટલે કે આપણે મોટિવેટ છે એ આપણે કરીએ છીએ. તો કર્મચારી વિશેષ સારી રીતે કાર્ય કરે એટલા માટે આપણે એની પ્રેરણા પૂરી પાડી. તો લાક્ષણિકતા પહેલું આંતરિક પ્રેરણા. તો આંતરિક પ્રેરણા એટલે કે અભિપ્રેરણ એક એવું બળ કે શક્તિ છે કે જે માનવીની અંદર છુપાયેલું છે. તો કર્મચારીની અંદર વિશેષ એવી શક્તિઓ, તાકાત છુપાયેલી છે અને જરૂરિયાત એવી લાગણી છે કે જેના દ્વારા માનવીને લાગે કે તેના જીવનમાં કંઈક ખૂટે છે અને તે પૂરી કરવા માટે તેને પ્રેરણા મળે તો માનવી નિશ્ચિત પ્રવૃત્તિ તરફ દોરાય છે. તો કે આંતરિક પ્રેરણા કે અભિપ્રેરણ એક એવું બળ છે, બળ કે શક્તિ છે કે જે માનવીની અંદર છુપાયેલ છે. જરૂરિયાત એવી લાગણી છે જેના દ્વારા માનવીને લાગે છે કે તેના જીવનમાં કંઈક ખૂટે છે, કંઈક મેળવવું છે, તો એ મેળવવા માટે સતત ઝંખે છે, તો સતત પોતે પ્રયત્ન કરે છે. તેને પ્રેરણા
મળે છે તો માનવી છે એ નિશ્ચિત પ્રવૃત્તિ તરફ આગળ દોરાય છે. તો નંબર 1 આંતરિક પ્રેરણા. તો અભિપ્રેરણ એ એક એવું બળ છે કે શક્તિ છે જે માનવીની અંદરથી ઉદ્ભવે છે. જરૂરિયાત એક એવી લાગણી છે જેના દ્વારા માનવીને લાગે છે કે કંઈક મેળવવું છે, કંઈક પ્રાપ્ત કરવું છે, તો એ દિશા તરફ પોતે આગળ વધે. મનોવૈજ્ઞાનિક ખ્યાલ. તો કે અભિપ્રેરણનો ખ્યાલ એ મનોવૈજ્ઞાનિક મન સાથે જોડાયેલી બાબત છે. દરેક વ્યક્તિના માનસિક ખ્યાલો જુદા જુદા હોય છે, તેથી દરેક વ્યક્તિની આંતરિક પ્રેરણાની જરૂરિયાત પણ અલગ અલગ હોય છે. તો જેવી જેની માનસિક સ્થિતિ, જેવા માનસિક ખ્યાલ, એવી એની જરૂરિયાતો છે એ ઉદ્ભવતી હોય છે. નંબર 3 કર્મચારીઓની કાર્યક્ષમતામાં વધારો. તો કે કર્મચારીની કાર્યક્ષમતા, કામ કરવાની આવડત, એમાં વિશેષ વધારો થાય. તો કે અભિપ્રેરણ દ્વારા કર્મચારીને વધુ ઉત્પાદન કરવા માટે પ્રોત્સાહન અથવા તો પ્રોત્સાહિત કરી શકાય છે. અભિપ્રેરણથી તેમના નૈતિક જુસ્સો, તેનામાં ઉત્સાહ આપણે વધારો કરી શકીએ છીએ, અને તેથી ઉત્પાદકતા અને કાર્યક્ષમતામાં છે વિશેષ કે વધારો છે એ કરી શકાય, જેથી એકમની નફાકારકતા અને ઉત્પાદકતામાં પણ ઘણો બધો વધારો છે એ થઈ શકે. તો પહેલું આંતરિક પ્રેરણા, બીજું મનોવૈજ્ઞાનિક ખ્યાલ, ત્રીજું કર્મચારીઓની કાર્યક્ષમતામાં વધારો. નેક્સ્ટ લેક્ચરમાં આપણે વિગતથી આગળ રિવિઝનમાં આગળ વધશું.